હેલો ફ્રેન્ડ્સ, ધ સ્કૂલ ઓફ કોમર્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે FY B.Com સેમેસ્ટર 1 ધંધા કે આંકડાશાસ્ત્રના અભ્યાસક્રમ વિશે ચર્ચા કરીશું. જેમાં પ્રથમ ચેપ્ટર છે કલનશાસ્ત્ર. કલનશાસ્ત્રના અંદર આપણે લક્ષ અને વિકલન શીખીશું. આ ચેપ્ટરનો ગુણભારાંક છે 20%. ત્યારબાદ આપણે ગુણાત્મક માહિતીનું વિશ્લેષણ ચેપ્ટર છે, જેના અંદર આપણે 2x2 સંભાવના કોષ્ટક, માહિતીની સંગતતાની શરતો, ગુણાત્મક સંબંધના પ્રકારો, જેના અંદર આપણે 3 પ્રકાર શીખીશું, ગુણાત્મક સંબંધના અભ્યાસની રીતો, જેના અંદર પણ આપણે 3 રીતો શીખીશું, અને 2x n સંભાવના કોષ્ટક. આ ચેપ્ટરનો ગુણભારાંક છે 20%. ત્યારબાદ આપણે સંભાવના શીખીશું. સૌપ્રથમ આપણે ધોરણ 11 અને 12માં જે સંભાવના મળી ગયા છે તેનું પુનરાવર્તન કરીશું. શરતી સંભાવના વિશે શીખીશું અને બેઝનો પ્રમેય શીખીશું. આ ચેપ્ટરનો ગુણભારાંક છે 30%. ત્યારબાદ આપણે સાંખ્યિકીય ગુણવત્તા નિયંત્રણ, જેના અંદર આપણે X બાર આલેખ અને R આલેખ શીખીશું. આ ચેપ્ટરનો ગુણભારાંક છે 30%. આ હતો આપણો ધંધાકીય આંકડાશાસ્ત્ર સેમેસ્ટર 1 નો સંપૂર્ણ સિલેબસ, જેને આપણે આપણી યુટ્યુબ ચેનલ ધ સ્કૂલ ઓફ કોમર્સના અંદર વિસ્તારથી શીખીશું. આ બધા ચેપ્ટરના વિડીયો 1 by 1 અપલોડ થશે. તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી બીજા પણ વિદ્યાર્થી મિત્રોને આનો લાભ મળી શકે. થેન્ક યુ.